નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું ડાઠી અલ્પેશ. આજે આપણે શું બનાવવાના છીએ? આજે આપણે ટેડી બિયર બનાવશું. તમને બધાને ગમે નહીં ટેડી બિયર? તો સૌથી પહેલા આપણે આ પ્લેન બુકમાં ટેડી બિયરનું ડ્રોઈંગ કરશું, એમાં કલર પૂરશું, અને પછી ક્રાફ્ટ પેપરથી આપણે સરસ મજાનું ટેડી બિયર બનાવતા શીખીશું. ઓકે, તો સૌથી પહેલા આપણે ટેડી બિયર બનાવવા માટે એક પરિકરથી આપણે રાઉન્ડ કરશું. બરોબર. હવે અહીંયાથી આપણે ડ્રો કરીશું એકદમ લાઇટ લાઇટ. અહીંયા સર્કલ કરશું, અહીંયા સર્કલ કરશું. એને ડાર્ક કરી નાખશું. બરોબર છે. અહીંયા આવી રીતના ડ્રાય ડાર્ક કરવાનું છે. બરોબર. હવે આમાં આપણે સરસ મજાનો કલર પૂરીશું.
આપણે વ્હાઈટ અને પિંક કરીશું, બરોબર? આપણે પિંક કલર કરશું, બરોબર? પેલા મેં કીધું તું એ પ્રમાણે છે કે સૌથી પહેલા બ્લેક આઉટલાઈન નથી કરવાની આપણે. અગર અહીંયા વ્હાઈટ વ્હાઈટ આવું બતાવી છે ને તો આપણે એને શેડિંગ કરી નાખશું, બરોબર? આવી રીતના, એટલે વ્હાઈટ બતાય નહીં.
ઓકે આ એટલું થઈ ગયું આપણું પિંક કલર. હવે અહીંયા આપણે બ્લેક કલરથી એની આંખ ડ્રો કરીશું. પૂરામાં બ્લેક આઉટલાઇન કરી નાખ. ઓકે હવે અહીંયા જે છે ને ત્યાં આપણે રેડ કલરથી એમાં ખાલી ડોટ ડોટ કરીશું. આ થઈ ગયું આપણું ટેડી બિયર તૈયાર. હવે આપણે આનું આવું ટેડી બિયર આપણે ક્રાફ્ટ પેપરથી બનાવશું, બરોબર? તો ક્રાફ્ટ પેપર આપણને આવા ક્રાફ્ટ પેપર જોશે, બરોબર? સૌથી પહેલા આપણે પિંક કલરનો ક્રાફ્ટ પેપર લઈશું, બરોબર? અને અહીંયા સર્કલ કરીશું. અગાઉ મેં તમને શીખવાડ્યું હતું કે સેન્ટર માટે આપણે આવી રીતના એને ફોલ્ડ કરી દઈશું કાગળને, જેથી આપણને સેન્ટર મળી જાય. સર્કલ આપણે કહ્યું છે. એને કટ એક સર્કલ થઈ ગયું.
મહાદી સર્કલ. બરોબર, આપણે કુલ 1 2 3 4 અને 5 સર્કલ કરવાના છે આપણે. બરોબર, કુલ 5 સર્કલ કરવાના. હજી એમાં 2 સર્કલ કરવાના છે. હવે એક વાઇટ પેજ લઈશું યા બીજા કોઈ બી કલરથી આપણે કરી શકીએ છીએ. અહીંથી આવી રીતના ડ્રો કરવાનું છે. બરોબર, તો એની માટે આને આપણે ફોલ્ડ કરી આવી રીતના કટ કરીશું. બરોબર, કટ કરી નાખશું. અગર વધી જાય ને તો થોડુંક કટ કરી નાખવાનું. અને આની ઉપર લગાવશું.
હવે અહીંયા એક વ્હાઇટ પેજ આપણે લઈશું. અહીંયા લગાવું છું આપણે. લાઈક ક્રાફ્ટ પેપર લેશું અને આપણે ગોળ કાઢશું, આંખ બનાવશું એની. ટ્રાયંગલ કટ કરી અને લગાવશું અહીંયા. સ્કેચ પેનથી આપણે તમે કઈ લખી પણ શકો છો અને અગર તમારે કોઈ ડિઝાઇન કરી હોય તો ડિઝાઇન પણ કરી શકો છો. અહીંયા આપણે ડોટ ડોટ કરી નાખશું, બરોબર.
પૂરું પ્લેન રાખવું હોય ને તો પણ તમે રાખી શકો છો. ઓકે, તો આ થઈ ગયું ટેડી બિયર. તમે પણ બનાવી શકો છો અને આવા કોઈ પણ પેજથી તમે બનાવશો ને તો બનશે. બરોબર, એવું નથી કે પિંક કલર જ કરી શકો, તમે કોઈ પણ કલરનો ટેડી બેર બનાવી શકો છો. અને આને તમે ડ્રોઈંગ બુકમાં લગાવી દો યા કોઈને તમે તમારા ફ્રેન્ડને ગિફ્ટમાં પણ આપી શકો છો. ઓકે, ચાલો, થેન્ક યુ.